तारीख 13/8/1991 दंताली माँ उपनिषदों पर प्रवचन प्रवक्ता स्वामी सच्चिदानंद जी कैसेट नंबर 6। उपनिषदों की चर्चा चाली रही छे। उपनिषदों में प्रथम उपनिषद ईशावास्य उपनिषद छे। ईशावास्य उपनिषद नी अंदर तृतीय मंत्र मा ऋषि आपने बतावे छे असुर्या नामते लोका अंधेना तमसा वृता तांस्ते प्रेत्या विगच्छन्ति येके चात्महनो जना। आ मंत्रनी गई काले व्याख्या करवामां आवी, थोड़ी वात हजू कहेवानी बाकी छे। असुर्या लोका अंधेन तमसावृता, जे लोक मां ज्यां प्रजा रहे छे त्यां अंधकार थी आछन्न एवी परंपराओ चाली रही छे, अज्ञान थी आछन्न एवो धर्म चाली रह्यो छे, त्याना लोको अंधकार मां डूबेला रहेशे। असुर्या नामते लोका। आ मंत्र ने समझवा माटे थोड़ो जरा विस्तार थी वात ने समझावी पड़शे। बे शब्दो याद राखजो, धर्म अने अधर्म। पण एक त्रीजो शब्द छे, अने आ त्रीजो शब्द आ बन्ने नी साथे बहु महत्वनो छे। धर्म अधर्म अने धर्माभास। धर्माभास, धर्म सिवाय माणस नु कल्याण थाय, अधर्म कल्याण करे? अधर्म कदी कल्याण करे? पण अधर्म छे एनी आपणने खबर पड़े कि आ अधर्म छे। सामे थी वाघ आवतो होय तो आपणने खबर पड़े कि पेलो वाघ आवे छे, तो एनाथी बचवा माटे आपणे झाड़ ऊपर चढ़ी जाइए, आजूबाजू में संताई जाइए, कारण के सामे थी वाघ आवे छे एनु आपणने साचू ज्ञान छे। पण वाघ आवतो होय अने गाय नु चामडू ओढ़ीने आवतो होय, आपणे समझिए गाय आवे छे, अने पछी गौ माता ने पगे लागवा नजीक मां जाइए तो परिणाम शुं आवे? तो वाघ छे ये मारी नाखे। अधर्म एटलो भयंकर नथी जेटलो धर्माभास भयंकर छे। कारण के अधर्म थी तो तमे बचशो, नहीं बचो तो तमारा कोई मोहना कारणे नहीं बचो। पण समझण तो छे के आ खोटुं छे, एवी समझण तो छे। ज्यारे धर्माभास थी बचवुं बहु कठिन छे। कारण के धर्माभास नो अर्थ थाय छे आपणे एने धर्म मानी लीधो छे। ज्यां जड़ नथी त्यां तो तमने खबर छे कहीं जड़ नथी, दौड़ा दौड़ी करवानो कोई अर्थ नथी। पण ज्यां मृगजळ छे, तमे कच्छमां जाओ रणमां जाओ, ज्यां आखुं तळाव भरेलुं होय एवुं देखाय। हवे ये जे मृगजळ छे, तमने एम छे के त्यां जळनुं तळाव भर्युं छे, तो हवे शुं? हवे तमे ए जळ माटे दौड़ा दौड़ी करशो। ये दौड़ा दौड़ी जे छे ये साचो मार्ग छे के खोटो मार्ग छे? खोटो मार्ग छे। कारण के जड़ छे, ज्यां जड़ नथी त्यां जड़ मानी लेवायो छे, ज्यां धर्म नथी त्यां धर्म ने मानी लेवायो छे। एटले धर्म तो उत्तम, अधर्म भूंडो, पण धर्माभास एनाथी वधारे भूंडो। अधर्म ने छोड़ावी शकाय पण धर्माभास ने छोड़ावी शकाय? कारण के धर्माभास छे एने धर्म समझीने वळग्यो छे। अपने त्यां खास पद्धति छे, कोई नु कल्याण करवू होय तो एने धर्मना मार्गे वाळवानो। एटले जैन मुनि छे ए कोईने आशीर्वाद आपे तो एम ना के तारे छोकरा थजो, तारे मिलकत वधजो, एवू ना के। खाली शू के? धर्म लाभ, तने धर्मनो लाभ थाव।
ધર્મનો લાભ થશે એટલે બાકીનું બધું જો સાચો ધર્મ હશે તો. હવે બીજો પ્રશ્ન આવ્યો, ત્યારે હવે સાચો ધર્મ અને ધર્માભાસ આ બેને ઓળખવા કેવી રીતે, કઈ રીતે આને જાણવું? તમને ખબર હોય કે ન હોય, આજે પણ આ દેશમાં એવી કેટલીય જગ્યાઓ છે જ્યાં પશુઓના બલિદાન અપાય છે. અપાય છે કે નથી અપાતું? તમે બંગાળમાં જાઓ, કાળકામાં તો આગળ રોજ કેટલા બકરા કપાય છે. તમે એને ધર્મ કહો છો કે અધર્મ કહો છો કે ધર્માભાસ કહો છો? કારણ કે એ બધું કરનારા કોઈ નાસ્તિક નાસ્તિક નથી, એ તો મંત્રો બોલે છે, પંડિતો છે, વિદ્વાનો છે. મેં મારી નજરે જોયેલું, એને શું કહેવાય? એનું નામ કહેવાય ધર્માભાસ. ગાંધીજી દૂર નહીં કરી શકેલા, ગાંધીજી પોતે પણ નહીં દૂર કરી શકેલા. અને પહેલા તો ગામડે ગામડે ઘણા આવા રિવાજ હતા, ઘણા રિવાજ હતા. જો તમને ખબર હોય તો સિમરડામાં માતમરામજી મહારાજ અને આટલામાં કોઈ એક ગામની અંદર પાડો કાપવાનો રિવાજ, દશેરાના દિવસે જન્માષ્ટમી અષ્ટમીના દિવસે પાડાનું બલિદાન આપવાનો રિવાજ, એ વચ્ચે આડા પડેલા, પહેલા મને મારું માથું કાપો પછી તમે પાડાને, પછી બંધ થઈ ગયો. ત્યારથી બંધ થયો તે થયો. પણ એ બંધ થવાથી કોઈને નુકસાન થયું નહીં? જો નહીં આપો તો દેવી તમને ભરખી જશે. લોકોના મગજમાં એવો ધર્માભાસ બેસાડેલો, જો એ બલિદાન તમે ન આપો અને આઠ દિવસે, દસ દિવસે, પંદર દિવસે, મહિને જો ગામમાં કોઈ છોકરું મરી જાય તો લોકો શું બંધ બેસતું કરે કે આ જો આ પાડો ના આપ્યો એની જગ્યાએ આ છોકરું માતાએ લીધું. હવે મહિનામાં એકાદ છોકરું તો મરે કે ના મરે? પહેલા તો વધારે જ મરતો, કઈ દવા નહીં આટલી બધી એટલે વધારે જ મરતો. એમ હોય જો એનો વિરોધ કરનારો, એનું જો છોકરું મરે તો પછી બંધ બેસતું જ થઈ જાય. પેલો માણસ મનનો મક્કમ હોય તો એની સ્ત્રી મનની મક્કમ હોય, એની બા મનની મક્કમ ના હોય, બસ આ તે ભૂલ કરી એટલે આપણું છોકરું મરી ગયું, એટલે છાણા છપના જઈને પાછા માતાજીને હાથ જોડી આવે ને કહે કે હે માતાજી માફ કરો, હવે અમે તમને બે પાડા આપશું. આ જે ધર્મ છે એ ધર્મ છે કે ધર્માભાસ છે? એ વિવેકમાંથી આવ્યો છે કે ભયમાંથી આવ્યો છે? ભયમાંથી આવ્યો છે, વિવેકમાંથી આવ્યો નથી. એટલે અધર્મ સારો, અધર્મને છોડવો બહુ કઠિન નથી, પણ ધર્માભાસને છોડવો બહુ કઠિન છે. તો પ્રશ્ન થાય ત્યારે ધર્મને સમજવો કેવી રીતે? આપણે ત્યાં બહુ સુંદર વ્યાખ્યા કરી છે સ્મૃતિકારે, યાદ રાખવી હોય તો રાખી લેજો. ધારણાદ ધર્મ મિત્યાહુ ધર્મો ધારયતે પ્રજા. ધર્મનું નામ વ્યુત્પત્તિ કેવી રીતે થઈ? કે ધારણ કરવાથી એનું નામ પડ્યું ધર્મ. ધારણાદ ધર્મ મિત્યાહુ ધર્મો ધારયતે પ્રજા. તો ધર્મ છે એ પ્રજાનું ધારણ કરે છે. તો પ્રજાનું ધારણ કરે છે એનો અર્થ શું? આ વાતને પણ સમજજો. પ્રજા ત્રણ રીતે ધારણ થઈ શકે. ધર્મનું પાલન કરવા છતાં જો ત્રણ રીતે તમારું ધારણ થતું હોય તો તમે સાચો ધર્મ લઈને બેઠા છો. અને જો આ ત્રણ રીતે ના થતું હોય, ત્રણે રીતે ઊંધું થતું હોય તો તમે ધર્માભાસ લઈને બેઠા છો. આ ત્રણ શબ્દો યાદ રાખી લેજો. સૌથી પહેલામાં પહેલા ધર્મ તમારું રક્ષણ કરે છે. બીજી વાત, ધર્મ તમારી આજીવિકાની ભૂમિકા આપે છે. બે, ત્રીજી વાત, ધર્મ તમારો વિકાસ કરે છે. આ ત્રણ શબ્દો યાદ રાખો, રક્ષણ, આજીવિકા અને વિકાસ. આ ત્રણ તત્વો જો તમને પ્રાપ્ત થતા હોય તો તમે ધર્મને પ્રાપ્ત થયા છો. હવે રક્ષણની જગ્યાએ ધર્મના દ્વારા જ તમે મરતા હો, ધર્મના કારણે જ તમારો નાશ થતો હોય, ધર્મના કારણે તમને આજીવિકા ના મળતી હોય અને ધર્મના કારણે તમારો વિકાસ ના થતો હોય, તમે પછાત ને પછાત જ રહ્યા કરતા હોવ તો તમે ધર્માભાસને લઈને બેઠા છો. વાતને જરા વિસ્તારથી સમજો. માનો કે રક્ષણ એટલે શું? રક્ષણનો અર્થ માત્ર પ્રાણ રક્ષણ નહીં,
અને પ્રાણ રક્ષણ ખરું. તમે ધર્મનું પાલન કરો છો, તમારા પ્રાણનું રક્ષણ તમારો ધર્મ કરે છે. જો તમારા પ્રાણનું રક્ષણ ન થઈ શકતું હોય તો એમ સમજવાનું કે ધર્મને સમજવામાં કંઈક ભૂલ કરી છે, તમારા ઉપર હુમલો થયો, કોઈ કોઈ ગમે તે રીતે હુમલો થયો, તમારો ધર્મ તમારું રક્ષણ કરે છે કે ના? કેમ? કારણ કે કોઈ મદદે આવતું, કેમ મદદે નથી આવતા? તમારા ધર્મે લોકોને મદદ આવવાનો ઉપદેશ આપ્યો છે? ધર્મે કદી બ્રધરહુડ કર્યું છે? ધર્મે કદી ભ્રાતૃભાવ કર્યો છે? જો ભાઈ તારા ભાઈ ઉપર કોઈ આપત્તિ આવે તો તું તારા ઘરની ચિંતા કર્યા વિના પહેલું માથું આપજે, તો કેમ નથી થતું? કારણ શું છે? કારણ કે અમે બધાએ રાત દિવસ એક ઉપદેશ આપ્યો, તું આત્મા છે, તારે આ જંજાળમાં પડવાની જરૂર નથી. આ તો બધી ખટપટો ચાલ્યા કરે. તું સાક્ષી છે, તું દ્રષ્ટા છે, આમાં વણઈ જવાની જરૂર, આ તો બધું સંસાર આવો ને આવો ચાલ્યા કરે. મુદ્દો સમજાય છે? તમારા મસ્તિષ્કની અંદર જે વિચારો બેસાડવામાં આવ્યા એ એકાકીપણાના વિચારો બેસાડવામાં આવ્યા, તમને વ્યક્તિવાદી બનાવ્યા. સમાજવાદી નહીં, સમૂહવાદી નહીં, સમાજવાદી નહીં. પેલી ભમરીનું મધમાખીઓ છે, એ મધમાખીઓનો મધપૂડો છે, છે ને? એ મધમાખીમાંથી એક મધમાખીને કંઈક તમે કરો અને એ જઈને મધપૂડામાં સંદેશો આપે કે મને પેલા એ કાંકરી મારી છે, તો પછી મધમાખીઓ શું કહે કે આપણે કંઈ લેવા દેવા? જેને વાગ્યું એ જાણે, આપણે શું લેવા દેવા? એવું કરે છે? એક સાથે મધપૂડો, એટલે મધપૂડાને કોઈ અડતું, એટલે કોઈ મધપૂડાને અડતું. કેમ? કે મધમાખીઓની અંદર કયો ધર્મ છે? સમૂહ ધર્મ, સમૂહ સુરક્ષા. અહીંયા તો પડોશી મરતો હોય અને કોઈ પુરુષ બહાર નીકળે તો એની બૈરી એને પાછી ખેંચી લે, તમે ના જશો, તમે ના જશો, તમે જાઓ તો આ મુન્નાના સા, કારણ કે હું વિધવા થઈશ. એને શું ચિંતા છે? પડોસણ વિધવા થાય એની કોઈ ચિંતા નહીં, પણ હું વિધવા થવી જોઈએ. એટલે આ મુન્નાના સોગંદ પણ તમે જશો, અને પેલો એના પતિ છે એને એમ લાગે કે આની વાત માનવા જેવી છે, કારણ કે એ વિધવા થાય, મુન્નો નિરાધાર થાય, અને મારે પ્રાણ ખોવા પડે એવા પાણીમાં આપણે ઉતરવું, એને એનું જે થવું હશે એ થશે. પછી આપણે પછી સરસરસ મજાની ફિલસૂફી ખોળી કાઢી, એ તો જે ભગવાને ધાર્યું હોય અથવા જે લખ્યું હોય, પૂર્વનું જે લખેલું હોય એને વિચારાને આ રીતે આજ મરવાનું હશે, એટલે આવું, એમાં કોઈ મિથ્યા કરી શકે? ઓ, તમે જે વિચારો મગજમાં લઈને બેઠા એનાથી તમારું રક્ષણ થયું. મારે ત્યાં 5-6 કૂતરા રહે છે, એમાં એક આવડું નાનું કૂતરું છે, એ સ્ટાર્ટર છે. સ્ટાર્ટર નો અર્થ સમજ્યા? પહેલું પહેલું ભસવાનું એ શરૂ કરે છે પહેલું, અને જ્યાં એ ભસ્યું નહીં, પેલા બધા ગમે ત્યાં ઊંઘતા હોય, એકદમ ખાવાનું પડતું મૂકીને. તો હવે તમે ડાયા કે પેલા ડાયા? હે, કોણ ડાયો? તમે ડાયા કે પેલા ડાયા? ધર્મનો પહેલો ધારણા ધર્મ મિત્યાહ. મને એક માણસે કહ્યું, મને કે શું તમે વાત કરો છો, આટલા વર્ષો પછી પણ અમારો નાશ ન થયો, કેટલા પરદેશીઓ આવ્યા, કેટલા વિદેશીઓ આવ્યા, કેટલા જુલ્મો કર્યા, કેટલા અત્યાચારો કર્યા, તો પણ આપણું અસ્તિત્વ છે, કઈ જેવી તેવી વાત છે? મેં કહ્યું હા, એ વાત બરાબર છે, પણ આટલી ડીડીટી છાંટ્યા પછી પણ મચ્છરોનો નાશ નથી થયો, કીડીઓનો નાશ થયો? આટલી બધી દવા છાંટે છે, કેટલી બધી દવા છાંટી, ઝેર ઝેર ને ઝેર, પણ તોય કીડીઓનું અસ્તિત્વ, તમારું અસ્તિત્વ છે એટલું જ પર્યાપ્ત નથી. તમારું અસ્તિત્વ કેવી રીતે છે એ પર્યાપ્ત છે. કીડિયાના નગરા ઉપર એક માણસે બૂટ મૂક્યું, પગ મૂક્યો, 200 કીડીઓ મરી ગઈ, 200 કીડીઓ મરી ગઈ, બસ ચે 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 થઈ ગયું, પૂરી વાત થઈ ગઈ.
એમ સદત તમે છૂંડાતા રહો, તમે કચરાતા રહો, તમે દબાતા રહો, તમે મરતા રહો, અને બાકીના જે બચ્યા છે એ બચ્યા છે. લો હવે એનું કોઈ ગૌરવ છે? એનું કોઈ ગૌરવ? તમે કેવી પોઝિશનમાં રહ્યા, કેવી રીતે તમે રહ્યા? વાઘ થઈને રહ્યા, સિંહ થઈને રહ્યા, કેવી રીતે રહ્યા? વાઘ થઈને રહેવાનું શીખવાડ્યું ગુરુ ગોવિંદસિંહે. પંજાબ છે ને, પંજાબમાં તમે જજો, બધા વાણિયા હતા, બધા વેપારીઓ હતા. એ બધા વેપારીઓને આખો ધર્મ બદલી નાખ્યો, આખો ધર્મ રૂપાંતર કરી નાખ્યો. મારું પુસ્તક વાંચજો, ભારતીય યુદ્ધોનો ઇતિહાસ. મેં એમાં યુદ્ધોનું વર્ણન કર્યું છે. આખા 2500 વર્ષના યુદ્ધો એમાં સંકલિત કર્યા છે. કેટલી લડાઈઓ થઈ અને સતત કેમ માર ખાધી, સતત કેમ માર ખાધી. ગુરુ ગોવિંદસિંહે એક કાવ્ય રચ્યું છે, બહુ સુંદર કાવ્ય લખેલું છે. એમણે એમની નજરેથી ગુલામોને પકડીને જતા જોયા. જે લોકો પહાડની પેલી તરફથી આવ્યા ખૈબર અને બોલનના દ્વારા, એમણે સોનું લૂંટ્યું, ચાંદી લૂંટ્યું, એ તો જાણે બરાબર છે, પણ લાખો હજારોની સંખ્યામાં સ્ત્રીઓને લૂંટી, પુરુષોને લૂંટ્યા, જુવાન જુવાન છોકરાઓ બધાને ગુલામ બનાવ્યા. એક એક ઘોડેસવાર છે એની પાછળ પછી પછી પચા પચા ગુલામ સ્ત્રીઓ. અને કોણ ગુલામ સ્ત્રીઓ? રાજાની દીકરીઓ, નગરશેઠની દીકરીઓ, શાહુકારની દીકરીઓ, જેના પગની પાણી કોઈએ જોઈ નથી. એ બધી પકડી પકડીને લઈ ગયા અને પછી ત્યાં ચાર ચાર આનામાં વેચી. કોઈ ખરીદો, કોઈ ખરીદો, કોઈ ખરીદો, કેમ એમનું રક્ષણ કેમ ના થયું? ક્યાં ગયો ભગવાન? આ સ્ત્રીઓ જયારે રોતી કકડતી વલવલતી જતી હતી ત્યારે કોઈ બચાવવા આવ્યું એને? 55,000 પકડેલી સ્ત્રીઓ અને ગજનીમાં જઈને વેચી ચાર ચાર આનામાં. તમે ઇતિહાસ વાંચો, કેમ આમનું રક્ષણ કેમ ન થયું? કારણ કે ધર્મ નહીં, ધર્મા ભાસ હાથમાં આવે. ધર્મ આવ્યો હોય તો રક્ષણ થયા વિના રહે, અને કદાચ રક્ષણ ના થાય તો મરતા આવડે. એવી રીતે મરે એનું મરણ પણ અમર થઈ જાય. કેટલીક વાર મરવું પડે, પણ એવી રીતે મરે કે એનું મરવું અમર થઈ જાય. પણ ના જીવતા આવડ્યું, ના મરતા આવડ્યું, અને પછી કૂતરાના મોતે ભૂંડી દશામાં જીવવું પડ્યું. એક રાસો છે, રાજસ્થાન છે, રાજસ્થાન. એ રાજસ્થાનમાં એક કાનડદે કરીને રાજા થયો. જૈન મુનિએ રાસો લખ્યો છે, કાનડદે રાસો. કોઈ વાર મળે તો વાંચજો. જ્યારે પાટણ ઉપર આક્રમણ કરવા માટે અલાઉદ્દીન ખિલજીએ એના સગા ભાઈને સેનાપતિ બનાવીને મોકલ્યો, અને એને આમંત્રણ આપવા કોણ ગયું હતું? માધવ મંત્રી. માધવ મંત્રી કેટલા ફૂટેલા પેદા કર્યા! પેલાને આક્રમણ નહોતું કરવું, પણ અહીંથી એક માધવ નામનો મંત્રી ગયો, અને એને જઈને કહ્યું તમે પાટણ ઉપર આક્રમણ કરો. પાટણમાં તો એટલી બધી સંપત્તિ છે, એટલી બધી સંપત્તિ છે, એટલી બધી સુંદરીઓ છે, તમે પાટણ ઉપર આક્રમણ કરો. પેલાને ફાવતું જડ્યું ને એને પોતાના ભાઈને સેનાપતિ બનાવીને મોકલ્યો. સિદ્ધપુરનો રુદ્રમાળ તોડ્યો, 2 મહિના સિદ્ધપુરમાં રહ્યો. પાટણ રાજા ભાગી ગયો, રાણીને કેદ કરી. બધી લાંબી વાત, મારે તમને બધી ચર્ચા નથી કરવી. પણ કાનડદે એને જવા માટે જગ્યા નહીં આપે. કાનડદેએ કહ્યું મારા રાજ્યમાંથી તારું લશ્કર નહીં જવા દો, એટલે એને રાજસ્થાન ફરીને માળવાથી આવવું પડેલું. માળવાના રસ્તે આવેલો, પછી ઠેઠ સોમનાથ સુધી ગયો, લૂંટતો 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 સોમનાથ સુધી. કાનડદેમાં લખ્યું છે કે એને 9 લાખ ગુલામો પકડેલા. કેટલા? 9 લાખ. કદાચ અતિશયોક્તિ હોય, પણ હજારો લાખો માણસો એને પકડેલા. અને એ બધાને બાંધેલા તો કેવી રીતે બાંધેલા? તો ઘોડાની જે મરેલા ઘોડા હોય ને, એ મરેલા ઘોડાની જે વાધરી હોય એ બધાના ગળામાં બાંધેલી. અને એ તલવારની માફક કઈ રાજસ્થાનના રણમાં જયારે જીનના પાછળ એ બાંધેલી સ્ત્રીઓ, પાછળ એના પાછળ એક બીજો ઘોડેસવાર હોય, ચાબુક મારે જો ના ચાલે તો, ના દોડે, પાણી નહીં, તાપ ધોમ ધોમ, મરી જાય એને છોડી દેવાની. એનું જો એનું કલ્પાંત તમે સાંભળો, એનું રુદન તમે સાંભળો, તો તમારા તમારા રોમ રોમ ઉભા થઈ જાય
અમને કોઈ છોડાવો, અમને કોઈ છોડાવો, અમને કોઈ છોડાવો. પછી વળતી વખતે પેલા એ કહ્યું કે આ કાનડદેવ મને રસ્તો નહીં આપેલો, તો હવે કાનડદેવને આપણે બદલો લઈએ. કાનડદેવ સાથે લડાઈ થઈ, કાનડદેવ લડ્યો, ખૂબ વીરતાથી લડ્યો, મરાયો, એનું રાજ ખલાસ થઈ ગયું. એને જોકે મરતા મરતા ગુલામોને છોડાવી દીધા. પણ પ્રશ્ન ઉભો એ થાય, આમનું રક્ષણ કેમ ના થાય, આમનું રક્ષણ કેમ ના થાય? ઇઝરાયલ પોતાનું રક્ષણ કેમ કરે છે? મુઠ્ઠીભર છે, દુશ્મનો 18 છે, પોતાનું રક્ષણ કેમ કરે છે? કારણ કે ધર્મ ઉપર છે એટલા માટે. તમે કેમ ધર્મ ઉપર નતા? રક્ષણ કેવી રીતે થાય નોંધ કરજો, રક્ષણ શૌર્યથી થાય, પરાક્રમથી થાય, પરાક્રમથી થાય, શૌર્યથી થાય, બહાદુરીથી થાય. તમે જે સમાજ રચના કરી, જે ધર્મ રચના કરી, એમાં શૂરવીર માણસો કેટલા? બસ ખાલી ક્ષત્રિયો ને, ખાલી રાજપૂતો. બાકી વાણિયાને તલવાર પકડતા આવડે, બ્રાહ્મણને આવડે નહીં, થોડાક પકડે થોડા બ્રાહ્મણો. પછી ખેડૂતને ના આવડે, મજૂરને ના આવડે, ફલાણાને ના આવડે, ઘાંચીને, સોનીને, મોચીને, લુહારને, સુથારને, કુંભારને, કોઈને તલવાર પકડતા આવડે. તમે આ બધા કબૂતર પેદા કર્યા ને, હવે કબૂતર છે એ કબૂતરનો બીજો ઇતિહાસ શું હોય? વગર મોતે મરવા સિવાય બીજો કોઈ ઇતિહાસ હોય? પેલા ગોવિંદસિંહે શું કર્યું? એ બધા કબૂતરોને સિંહ બનાવ્યા, ઘાંચીને, મોચીને, સુથારને, દરજીને, લુહારને, જે જે છેલ્લામાં છેલ્લો માણસ હતો એ બધાને સિંહ બનાવ્યા. એટલે એમનું રક્ષણ થયું કે ના થયું? એટલે એમનું રક્ષણ થયું. તમે શું કહ્યું કે નહીં નહીં નહીં, કામ વેચી લો, તમારે ભણવાનું, તમારે લડવાનું, તમારે વેપાર કરવાનો, તમારે ખેતી કરવાની, અને તમારે ખાલી મજૂરી કરવાની, તમારે બીજું કંઈ કરવાનું, ખાલી મજૂરી કરવાની. તો તમે ધર્મના નામે ધર્માભાસ પકડ્યો કે ધર્મ પકડ્યો? ધર્માભાસ, એને શું કહેવાય? ધર્માભાસ. હમણાં આગળ સંદેશમાં મારા લેખ આવશે, મેં ઇઝરાયલ ઉપર લેખ લખ્યા છે. ત્યાં બોર્ડર ઉપર જે રક્ષણ કરે છે ને, સ્ત્રીઓ કરે છે, પુરુષો નહીં, સ્ત્રીઓ કરે છે. અને બોર્ડરો કેવી? પછી ધૂમધક્તી બોર્ડરો છે, શાંત બોર્ડરો નથી. બધી સ્ત્રીઓ બોર્ડર ઉપર રક્ષણ કરે છે. તો તમારી સ્ત્રીઓ શું કરે છે? એ તો ખેંચી લે, પાછા આવો નહીં તો મુન્નાના સોગંદ, જો બહાર જશો નહીં. હવે આ પ્રજાનું રક્ષણ થાય કે પેલી પ્રજાનું રક્ષણ? તમે જોશો કે દર વર્ષે ઇઝરાયલીઓ મરતા નથી, ઇઝરાયલીઓ મરતા નથી, ને મળે તો બરાબર એનો પ્રતિકાર કરે છે. અને તમારે પંજાબમાં રોજ 10-15-20 માણસો તો બસ ઉભી રાખીને આમ ધાડ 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 મારી નાખે છે, કાશ્મીરમાં મારી નાખે છે, આસામમાં મારી નાખે છે, બીજે બધે તો જે થતું હોય થાય, પણ ચારે તરફ આ છે. કેમ? કારણ કે પ્રજાને આરતી કરતા શીખવાડ્યું, દીવો કરતા શીખવાડ્યું, ધૂપ કરતા શીખવાડ્યું, બધું શીખવાડ્યું, પણ પોતાનું રક્ષણ કરતા શીખવાડ્યું, પોતાના કુટુંબનું રક્ષણ કરતા શીખવાડ્યું. બિક્કણ પ્રજા, એકદમ બિક્કણ, કાયર પ્રજા. અને કાયર માણસ છે એ પોતાનું રક્ષણ કરી શકે. એટલે અહીંયા કહે છે, ધર્મો ધારયતે પ્રજા. જો તમને સાચો ધર્મ મળ્યો હોય તો તમારું પહેલામાં પહેલી શરત છે, ધર્મ તમારું રક્ષણ કરે. તો કેવી રીતે રક્ષણ કરશે? તમારે કોઈને મારવા નથી. રામે રક્ષણ કર્યું કે ના કર્યું? રામે રક્ષણ કર્યું કે ના કર્યું? કેવી રીતે કર્યું? બહાદુરીથી કર્યું કે ના કર્યું? એમ જ્યારે ધર્મ છે એ રક્ષણ કરવાની જગ્યાએ ઉલટો મરતો થઈ જાય ધર્મના નામે, તમારા ભગવાનો ભાગી જાય, તમારા ભગવાનોને દાટી દેવા પડે, સંતાડી દેવા પડે. આ સ્ત્રીઓને પહેલા લાજ કઢાવવામાં આવતી. એ કેમ કઢાવવામાં આવતી? કારણ કે દુશ્મનો એમના મોઢા જોઈ ના જાય એટલા માટે. અને મોઢા જોઈ જાય તો શું થાય? મોઢા જોઈ જાય તો ઉપાડી જાય. તો તમે તો મુવા છો, કેમ ઉપાડી જવા દો છો? કે ના, અમારાથી કઈ બોલાય, અમારાથી કશું બોલાય, તમને ખબર નહીં હોય. સુબો આવેલો અને સુબો છે ને એ ઊંઝામાં ઉતરેલો, અને એ ઊંઝામાં છે તો એક બહુ મોટો મોટો પટેલ, કારણ કે પાટીદારોનું ગામ, અને એમાં એનો મુખી ને એને બહુ રૂપ રૂપનો અંબાર એવી એક દીકરી, અને જોગાનું જોગ
કોઈ વખાણ કર્યા, અને વખાણ કરનાર કોણ હોય? તમારા ભાઈઓ પાછાઓ. પોતે સીધો તો બદલો લઈ શકતો, એટલે અંદર અંદર છે ને, અંદર અંદર ખટપટો કરે. સીધી તો એની હિંમત નથી બદલો લઈ શકે, એટલે પેલાને ચડાવે. અમારા ગામમાં મુખીની દીકરી છે ને, બહુ રૂપાળી છે, એટલે પેલા સુબાએ હુકમ કર્યો કે એને લઈ આવો. આ બહુ મોટું, હવે શું કરવું? આવડો મોટો મુખી, આવડો મોટો પટેલ, આજુબાજુના 100 ગામમાં એની આબરૂ છે, પ્રતિષ્ઠા છે. પછી તો એ દીકરીને લઈ આવ્યા, અને કલ્પાંત થઈ ગયું, હવે અમારે શું કરવું, હવે અમારે શું કરવું. લો, શું કરશો હવે? હડતાલ પાડો. અત્યારે હડતાલની કઈ, હવે તો હડતાલની કોઈ અસર નથી, પહેલા કઈ ના. શું કરશો? ત્યારે એ સમયમાં સિદ્ધપુરમાં એક બ્રાહ્મણ અને બહુ સંગીતનો, બહુ મોટો સંગીતકાર, અને આ સુબાને સંગીતનો શોખ, એટલે પેલા બ્રાહ્મણના કાને વાત પડી કે આ મુખીની દીકરી આજે ઉપાડી ગયા છે, અને મુખીના ઘરના કોઈ અનાજ નથી ખાતા અને રોકકડ કરે છે. એટલે એને કહ્યું, તું ચિંતા ના કર, તું ચિંતા ના કર, મને સંગીત આવડે છે અને હું મારો પ્રયોગ કરીશ. એટલે આ માણસ તો સાંજે ગયો અને કહ્યું કે એક સંગીતકાર આવ્યા છે. પેલા એ કહ્યું, ભલે મુજરો થવા દો. ડાયરો ભરેલો, સભા ભરેલી, મહેફિલ ભરેલી, અને એને સંગીત શરૂ કર્યું. એટલું સરસ સંગીત, એટલું સરસ સંગીત, પેલો ખુશખુશ થઈ ગયો, રાજી રાજી થઈ ગયો. વાહ, બોલ, તારી શું ઈચ્છા છે, તારી તારે શું જોઈએ છે? કે છે, આજ જે તમે દીકરી ઉપાડીને લાયા છો એ મારી સગી દીકરી છે. એ તો પટેલની દીકરી છે, તારી નથી, એ તો પટેલની છે. કે ના, મારી દીકરી છે. હવે આ વખતે જુઠ્ઠું બોલવું એ ધર્મ કહેવાય કે અધર્મ કહેવાય? અને એ વખતે તમે સત્યવાદી થઈ જાઓ તો એને વેદિયા કહેવાય. એને શું કહેવાય? વેદિયા. સત્ય ધર્મ છે, પણ પ્રસંગને જોઈને સત્ય બોલાય તો ધર્મ છે. મારી દીકરી છે. એટલે કોઈએ એને સમજાયું, જો આ બ્રાહ્મણ છે ને પેલો પટેલ છે, જો ખરેખર એની દીકરી હોય તો એના ભેગું બેસીને જમે. બ્રાહ્મણ કદી જમે? એ જમાનો એવો, બિલકુલ ચુસ્ત. એટલે અસિતને કહ્યું, જો તારી દીકરી છે ગા, તો ચાલ એના ભેગો બેસીને જમ. અને પેલો જમ્યો, રીતસર એના ભેગો બેસીને જમ્યો, અને પેલો સુબો પ્રસન્ન થયો. જ્યાં તારી દીકરી હોય તો તું લઈ જા, પાછી લઈ જા. પાછી લઈ આવી, આપ્યો. હવે પાછી આપી, બધું રાજી થઈ ગયા, ખુશ થઈ ગયા. પણ પછી સિદ્ધપુરના બ્રાહ્મણોએ ભેગા થઈને પેલાને નાત બહાર મૂક્યો, તું પટેલનું ખાધું ને તેમ, હવે તું અભડાઈ ગયો, હવે તું અમારા કામનો રહ્યો. એને બિચારાને નાત બહાર. એની સાથે બીજા બે ઘર ગયા, એટલે ત્રિગાળા તરગાળા, આજે ભવાઈ કરે છે ને, ત્રિગાળા તરગાળા, એ ત્રણ ઘર ગયા. પછી ત્રણ ઘરનો વસ્તાર થયો, એમને પછી ભવૈયો રચી, ગામે ગામ ફરવું, ભવૈયો કરવી, અને પટેલો છે એ પટેલો એમનું પૂરું કરે, કારણ કે પટેલની દીકરીની આબરૂ રાખી હતી. માટે હવે તમે વિચાર કરો કે આ દીકરીનું રક્ષણ કેમ ના થઈ શક્યું? કારણ કે મુખીના ત્યાં અનાજના ઢગલા હતા, ગાયો હતી, ભેંસો હતી, બળદ હતા, ગાડા હતા, બધું હતું, પણ શું નતો? શસ્ત્ર નતા. એ પ્રજા શસ્ત્રધારી હતી. કેમ શસ્ત્ર નતા? કારણ કે ધર્મે એને કહ્યું, તારે તો ખેતી જ કરવાની, તમે વૈશ્ય ને, એટલે તમારે તો ખેતી જ કરવાની, તમારે ખેતી સિવાય બીજું કશું કરવાનું હોય? અત્યારે આજની ઘડી સુધી તમે જુઓ તો માનો કે આ પેટલાદમાં કોઈ વાણિયા હોય, બહુ આબરૂદાર શેઠ હોય, અને એ જો તલવાર લટકાવીને પેટલાદમાં નીકળે તો કેવા દેખાય? હાથમાં ધાર્યું લઈને નીકળે તો કેવા દેખાય? તમે કલ્પના કરી શકો છો? એવી કલ્પના જ નથી. અરે અરે, તમે, કારણ કે એના હાથમાં તો શસ્ત્ર હોય જ નહીં. એ તો શસ્ત્ર વિનાની પ્રજા, અને આવી શસ્ત્ર વિનાની પ્રજા કેટલી વિશાળ, બધી શસ્ત્ર વિનાની પ્રજા. એટલે પરદેશીઓને બહુ ફાવતું જડ્યું. અહીંયા 1% માણસ છે એને તમે જીતી લો, એટલે 99% તો જીતાયેલા જ છે. 99% પ્રજા તો મરેલી જ છે, એને તો કોઈ સામે થવાની હિંમત છે જ નહીં, એમાં કોઈ બહાદુરી તો છે જ નહીં, એને શસ્ત્ર પકડતા તો આવડતું જ નથી. વર્ષો પહેલા હું ઉત્તર ગુજરાતમાં જતો, ગામડામાં ફરતો, અને થોડીક જાગૃતિ માટે પ્રયત્ન કરતો કે ભાઈ મારા કંઈક પ્રવચનની અસર થઈ હશે. એક પટેલે મને કહ્યું, આવડું મોટું ગામ છે સૌરાષ્ટ્રના
કિનારા ઉપર છે, અહીંયા ઘણી વાર ધાડપાડું કે આ કોઈ કોઈ વાર ધાડપાડવું આવે છે, તો તમારા આખા ગામ વચ્ચે એકાદ બંદૂક તો રાખો, તો તમે ઉપર ચડીને ભડાકો કરો તોય કદાચ ટોળું પાછું પડી જાય. એને વાત કઈ મગજમાં બેસી ગઈ ને બંદૂક વસાવી દીધી. વસાવી તો દીધી, બે ચાર વર્ષ પછી પેપરમાં વાંચ્યું કે ગામ ઉપર ધાડ પડી. ઉપરમાં આવ્યું પછી મારે જવાનું થયું. પેલા પટેલે આવેલા, મેં કહ્યું મેં પેપરમાં વાંચેલું તમારા ગામ ઉપર ધાડ પડી. મને કે હા બાપજી, હું બધું લૂંટી ગયા. એ તો સારું થયું કે મેં ઝટપટ ઝટપટ દોડીને પેલી બંદૂક હતી ને તે ઘાસમાં ખોસી દીધી, બચી ગઈ. એમ પેલા ઘાસમાં ખોસી દીધી એટલે બચી ગઈ, ને તો એ લઈ જાય. આમાં કઈ નિરાશ થવાની જરૂર નહીં. આ તો પહેલી પેઢી છે, વાંધો નહીં, ભલે ઘાસમાં ખોસી દીધી. પણ એની બીજી પેઢી, એની ત્રીજી પેઢી, એની ચોથી પેઢી, એની પાંચમી પેઢી કોઈને કોઈ દિવસ શીખ જેવી થશે, જો એને સાચો ધર્મ આપવામાં આવશે તો. પણ જો ધર્માભાસના આલરડા સંભળાવ્યા, પછી અહિંસાના નામના હોય કે ક્ષમાના નામના હોય કે બીજા નામના હોય કે ત્રીજા નામના હોય, તો એમ સમજવાનું પાછા આ તો આમના આ ગુલામ થવા સર્જાયેલી પ્રજા છે અને રોકકડ કરનારી પ્રજા છે. કીડીઓની માફક જીવશે, જીવશે ખરી, પણ એ વાઘની માફક જીવી શકશે, એ સિંહની માફક જીવી શકશે નહીં. એટલે ત્રણ વાતો યાદ રાખજો. ધર્મ છે પહેલા રક્ષણ શીખવાડે, તમને રક્ષણની ભૂમિકા આપે, તમને એક સંગઠન આપે, બ્રધરહુડ આપે, ભ્રાતૃત્વ આપે. તમને એમ થવું જોઈએ કે અમારો ભાઈ છે. એના ઉપર આપત્તિ આવી હોય તો એ આપત્તિ મારા ઉપર છે એમ સાથે ઉભા રહેવું જોઈએ. પણ જો ધર્મ આવું ના કરે તો પછી એ ધર્મ ખાલી મોક્ષની વાતો કરીને રાજી થાઓ એથી કઈ તમારું રક્ષણ થઈ શકે. ચાલો બીજી વાત. ત્યારે ધર્મ ધારણ કરે તો કેવી રીતે કરે? તો બીજો હેતુ છે આજીવિકા. આજીવિકા, તમારો ધર્મ આજીવિકામાં તમને સાથ આપે છે કે વિરોધ કરે છે? કેમ, આપણા ત્યાં આજીવિકાનું ક્ષેત્ર કેટલું? એક દિવસ કહ્યું હતું ને, આદેશમાં એક માણસ ઉપર, એક કમાતા માણસ ઉપર 54 માણસો ચોંટેલા છે, એને 54 માણસનો ભાર ઉપાડવો પડે છે. આજે તમે જુઓ અત્યારે ઘણા જુવાન માણસો છે, એ રાજસ્થાનથી ક્યાંથી ક્યાંથી આવશે, આવે છે શું કરવા? પાર્થિવેશ્વર એમના ત્યાં થાય છે, એમના ત્યાં નથી થતા. જો એ પુણ્યકાર્યો હોય તો એમના ત્યાં થવા જોઈએ ને. ના, એમના ત્યાં કશું નથી થતું, અહીં થાય છે, અહીં થાય છે. હવે જુવાની છે, ભર યુવાવસ્થામાં બરબાદ થઈ રહી છે. બરબાદ થઈ રહી છે કે નથી થઈ? ભર યુવાવસ્થા જો એને આજીવિકા, પણ ના કે આ અમારો ધર્મ છે. એ શું માને છે કે આ તો અમારો ધર્મ છે? શું ભીખ માગવી એ ધર્મ છે? આજીવિકા માટે કોઈના આગળ હોશિયાળા થવું, લાચાર થવું અને કોઈના આગળ માગણી કર્યા કરવી એ ધર્મ છે? પણ મગજમાં એવું ઠસાવી દે. રાવણ આવે, આપણે કહીએ ભાઈ તું કઈ કામ કરને, કે ના અમારો તો આ ધર્મ જ છે. જોગી આવે, જતી આવે, ફલાણો આવે, ફલાણો આવે, એ કહે અમારે કશું કરવાનું જ ન હોય, આ તો અમારો ધર્મ છે. તો હવે જો આનું નામ ધર્મ હોય તો એ ધર્મ છે કે ધર્માભાસ છે? ધર્માભાસ છે, એ ધર્મ નથી. પણ હવે ઘણા લોકો વળગ્યા કામે, હવે ઘણા લોકો વળગ્યા. તમે જોજો, આજથી 25 વર્ષ પહેલા દરેક ગામની અંદર કોઈ પણ પર્વ આવે તો મોટાભાગે પટેલોના ઘરમાં આટલી બધી પૂરીઓ બનાવે, સુમારીઓ બનાવે, વડા બનાવે, કારણ કે બધા આવે અને આપે રાખવાનું. લોકો આવે માગવા માટે, આવે મુઠ્ઠી ભરી ભરીને, ઈચ્છાથી અનિચ્છાથી બધું આપ્યા કરે. હવે ઓછું થઈ ગયું, હવે તેલે મોંઘું થયું. અને બીજી તરફ છે ને, એ લોકો ધંધે વળગ્યા, બધા ધંધે વળગ્યા. હવે કહે છે અમારે માગવું, અમારે તમારી સુવાળીઓ નહીં જોઈએ, અમારે તમારા વડા નહીં જોઈએ. લોકોમાં સ્વમાન આવ્યું. તો આ સારું થયું કે ખોટું થયું? પેલું તો તમારા કર્મ શક્તિ હોય કે ના હોય, જે આવવાના છે એમના માટે તમારે આ કરવું જ પડે. આ આ ધર્મ હતો કે ધર્માભાસ હતો? આનું નામ છે ધર્માભાસ. તમને આજીવિકા મળે ધર્મ. હવે આજીવિકા કેમ નથી મળતી? તમે બ્રિટનમાં જાઓ, અમેરિકા જાઓ, કચરો કાઢો, કોઈ તમારી મશ્કરી નહીં કરે, કોઈ તમને હલકા નહીં માને. અહીંયા કચરો કાઢો તો કઢાય જ નહીં. મારે ત્યાં એક સજ્જન આવતા, એક પટેલ આવે, બહુ બેકાર ધંધો ચાલે નહીં, બહુ બેકારી,
અને એનું દુઃખ જોઈને આપણને દુઃખ થાય. હવે આને ધંધો શું? મેં કહ્યું એમ કર, તું બીજું કઈ ના કરે તો રવા દે, આ એક ફ્રૂટની લારી શરૂ કર. કેળા અને પપૈયા અને એવું બધું જે સિઝન સિઝનના ફળ હોય ને, એ કેળાની લારી શરૂ કર, તો એ સાંજે 25 રૂપિયા મળશે તને. અને કહ્યું બધું ખરું બાપજી, પણ જો હું કેળાની લારી ચાલુ કરું તો મારી દીકરીઓ ને મારા દીકરાના સગપણ થાય? તરત જ કે કયો, કે પેલો લારી વાળો ને. હવે કેળા ને પપૈયા વેચનારની પાછી એક જુદી જાત, એટલે લોકો તરત જ એના ઉપર એ જાતનો આરોપ, એ તરત જ એ જાતનો આરોપ. એને પટેલ પછી ના માને, પેલો ફલાણો ને એમ કે એ પેલા લારી વેચવાના ધંધો કરે છે ને એ ને, તમારે ત્યાં કેમ તમે કામ નથી કરી શકતા? કારણ કે ધર્માભાસ એવો મગજમાં બેસાડ્યો છે. તમે ચોરી કરો તો ચાલે, લાંચ લો તો વાંધો નહીં, રૂશ્વત લો તો વાંધો નહીં, ભેળસેળ કરો તો વાંધો નહીં, કાળા બજાર કરો તો વાંધો નહીં, દગાબાજી કરો તો વાંધો નહીં, પણ જો તમે કંઈક પણ કામ કરો, ધંધો કરો, તો લોકો તરત જ ટીકા કરે, તરત જ ટીકા. મેં આ મારે જયારે પથરા અહીં બેસાડ્યા મંદિરમાં આરસપાનના, મેં જોયું કે કારીગર 5 કલાક માંડ કામ કરતો, એ તો 10-12 વર્ષ થઈ ગયા, અને 5 કલાકમાં 95 રૂપિયા પેદા કરતો, 95 થી 100 રૂપિયા પેદા કરતો. અહીંયા છોકરા બીકોમ પાસ થયેલા છોકરા છે, એ 200-250 ની નોકરી કરવા જાય, 12 કલાકની નોકરી, સવારે જાય ને રાત્રે આવે. તો મેં કહ્યું અલ્યા ભાઈ, બીકોમ પાસ થયા, બીએ પાસ થયા, અને 12 કલાકની નોકરી કરો છો, 250 રૂપિયા માંડ મળે છે, એના કરતા કડિયા કામ શીખી લો ને, તો તમે તો 10 કલાક કામ કરશો તો રોજના 200 રૂપિયા કમાશો. મેં તો છો બધું ખરું, પણ પછી કોઈ કન્યા આપશે કે કડીઓ થઈ ગયો, કડીઓ થઈ ગયો, કડીઓ થઈ ગયો, કોઈ કન્યા આપશે તો તમારે ત્યાં શું મુશ્કેલી શું છે? કે તમારે ત્યાં આજીવિકા માટેના સ્કોપ ઓછા છે. જો તમે ગમે તે આજીવિકા કમાવા જાઓ તો તમારી પ્રતિષ્ઠા રહે નહીં. પરદેશમાં જાઓ, અહીંયા ગવર્નર જનરલ હોય ત્યાં જઈને મોચીનું કામ કરે, મોચીનું કામ કરે તો કોઈ એમ ના કહે તમે આ શું કરો છો, હવે આપણાથી મોચીનું કામ થઈ શકાય ખરું? ના કરી શકાય. અને જો કરો તો તમારા બાળકોને એના પરિણામ ભોગવવા પડે, તમારા ઘરના માણસોને એના પરિણામ ભોગવવા પડે. એટલે જે ધર્મ રચ્યો એ ધર્મ નહીં, અધર્મ નહીં, પણ ધર્માભાસ. તમને કામ ના કરવા દે. બીજી વાત, એક સ્ત્રી વિધવા થઈ, ઉપરના લેવલની ખાનદાન માણસો જેને કહેવાય, ઘરમાં પૈસો નથી. નરેન્દ્ર વિવેકાનંદની માતાની એ દશા હતી, ઘરમાં કશું ખાવાનું નહીં, પણ એ કોઈનું કામ ના કરી શકે, કોઈની કામવાળી ના થઈ શકે, કોઈના કચરા પોતા ના કરી શકે, ઘર બહાર ના નીકળી શકે, કારણ કે એને તો ઘરમાં ને ઘરમાં ખાનદાન, બાર પગ ના મુકાય. હવે આ ખાનદાનીનો જે ધર્મ છે એ ધર્મ છે કે ધર્માભાસ છે? પછી કોઈ આપવા આવે તો લેવાય નહીં, પેલા એના સગા હોય ને લેવા ના દે, એ આપે નહીં અને બીજાને આપવા દે નહીં. કેમ? કારણ કે એક બનાવટી આબરૂ છે, બનાવટી આબરૂમાં નાક કપાય છે, નાક કપાય છે એટલે હવે પેલી વિધવા બિચારી ઘરમાં અને ઘરમાં સબડે છે, રડે છે ને સબડે છે. એવી જ રીતે ત્યક્તા છે, એવી જ રીતે વિધવા છે. અને તમે શું, ઘણાને નોકરી કરવી હોય, બહાર જવું હોય, પગ ઉપર ઉભા રહેવું હોય, પણ એને બહાર જવા દેવામાં આવે, એને ધર્મ કહેવાય કે ધર્માભાસ કહેવાય? આ બે વાત. ધર્મો ધારયતે પ્રજા, ધર્મ પ્રજાનું ધારણ કરે, રક્ષણના દ્વારા, આજીવિકાના દ્વારા, અને ત્રીજું છે વિકાસના દ્વારા. જીવન એટલે વિકાસ, જીવન એટલે ગતિ. તમારી ઈચ્છા હોય કે ન હોય, તમારે વિકાસ કરવો જ પડે, અને વિકાસ ના કરો તો ભિખારી થઈ જાઓ. 50 વર્ષ પહેલા તમે કુવામાંથી ખેંચીને પાણી પીતા ને, ગામે ગામ કુવા હોય, દોરડા હોય, પીતા. તો હવે આજે તમે દોરડાના દ્વારા ખેંચીને પાણી પીવા તૈયાર છો ખરા? એ પહેલા તો બહુ સારું હતું, એમ કે લાઈટ જાય કે લાઈટની કોઈ ચિંતા જ નહીં, પોતાનું દોરડું લઈને કુએ જવાનું. હવે આજ ભરી જુઓ કુવામાં, પાછું વળી શકાય, પાછું ના વળી શકાય, તમારે આગળ ને આગળ જ જવાનું છે. એ તો ખાલી કલ્પનાઓ, જૂની વાતો કરવાની ખાલી કલ્પનાઓ છે. પહેલા તો એમ કે બધા ઘરમાં ડરતા, આ ઘરમાં એવું નહીં, પણ બધા ઘરમાં સારું હતું, બધા ઘરમાં સારું નહોતું, કોક જ ઘરમાં સારું હતું. પછી 20 બેડા પાણી ભરવાના,
એને પ્રસૂતિના દિવસો હોય, એને બીમારી હોય, એને મેલેરિયા હોય, એને તાવ હોય, એ બધું કશું નહીં જોવાનું. કામ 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 ને કામ, હાર્ડ વર્ક, હાર્ડ લાઈફ. આજે હાર્ડ વર્ક ઓછો થઈ ગયો, આમ ચકલી ખોલો એટલે પાણી. હવે લો, દળવાનું આવે તો હવે ના દળી શકાય, એને પાછું ના વાળી શકાય. ધર્મ છે એ પ્રતિક્રિયાવાદી ના હોવો જોઈએ. પ્રતિક્રિયાવાદી એટલે શું? બસ પાછું જ ખેંચે, આગળ ના જવા દે. તો વિકાસ છે ને, એના ત્રણ માર્ગ રહ્યા, યાદ રાખજો. એના ત્રણ માર્ગ રહ્યા, તમે ત્રણેય માર્ગ ચૂકી ગયા. પહેલો ભૂમિ માર્ગ હતો. ભૂમિ માર્ગ હતો એટલે લોકો જમીનના રસ્તે નીકળ્યા આગળ. ખૈબર અને બોલનથી લોકો આ તરફ આવ્યા. આ તરફથી પેલી તરફ ગયા કોઈ? જેવા ધાડા પેલી તરફથી અહીંયા આવ્યા, આવ્યા બરાબર છે. આ દેશ તો સમૃદ્ધ હતો, પણ આ તરફથી પેલી તરફ કોઈ ધાડા ગયા? કેમ ના ગયા? કારણ કે ધર્માભાસ, એ બધા મ્લેચ્છ દેશો છે, અપવિત્ર દેશો છે. એ દેશનું પાણી પણ પીવાય? એ દેશનું પાણી ના પીવાય, એ તો બધા ભ્રષ્ટ દેશો છે, એ દેશમાં જવાય જ નહીં. તમારા ધર્મે કૃત્રિમ પવિત્રતા ઉભી કરી, કૃત્રિમ ઉચ્ચતા ઉભી કરી, એમાંથી વટલાવા પણ ઉભું કર્યું અને એમાંથી તમને સંકુચિત બનાવી દીધું. એટલે તમે પરદેશ જઈ શક્યા? પેલા બધા આવ્યા અહીં, તમે ના જઈ શક્યા. જો તમે અહીંથી બહાર ગયા હોત તો, બગદાદ સુધી પહોંચ્યા હોત તો, ઇસ્તંબુલ સુધી પહોંચ્યા હોત તો, સ્પેન સુધી પહોંચ્યા હોત તો તમારો ઇતિહાસ જુદો હોત. પણ તમને ક્યાં, કોને જવા ના દીધા? ધર્માભાસે. ધર્માભાસે મગજમાં શું ઠસાવ્યું? કે આ દેશનું પાણી પવિત્ર છે, આ દેશની હવા શુદ્ધ પવિત્ર છે, આ દેશની ધરતી પવિત્ર છે, અને બીજા બધા દેશો તો મ્લેચ્છ છે, ભ્રષ્ટ છે. કોઈ ધાર્મિક પુરુષે ત્યાં જવાય? તમને ખ્યાલ આવે છે? તમને સમજણ પડે છે? ધર્મ તમારું મગજ ઘડે છે. ધર્મ જયારે ધર્માભાસ થાય, તમારો વિકાસ અટકી જાય. પછી બીજો માર્ગ આવ્યો સમુદ્રના દ્વારા. સમુદ્રના દ્વારા, સમુદ્રના દ્વારા યુરોપ નીકળ્યો. હોલેન્ડ, ઇટાલી, સ્પેન, પોર્ટુગીઝ, ઇંગ્લેન્ડ, આ બધા દેશોએ 400 વર્ષ સુધી દરિયો ખૂંદ્યો. 400 વર્ષ સુધી દરિયો ખૂંદ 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 કર્યો. અને એમાંથી પછી એમને દુનિયા શોધવા માંડી. ત્યારે નકશા નહીં, હુકાયંત્ર નહીં, આશરે ને આશરે ભારત શોધ્યું. બધા દેશો શોધ્યા, પોતાના વાવટા ફરકાવ્યા. આખી દુનિયા ઉપર યુરોપના, યુરોપની પ્રજાએ રાજ કર્યું. તમે સમુદ્રના રસ્તે કેમ ના નીકળ્યા? તમારી બાજુમાં જ આંદામાન ને નિકોબાર હતું, તમારી બાજુમાં ઓસ્ટ્રેલિયા હતું, ખાલી પડ્યું હતું, કેમ ના નીકળ્યા? કારણ કે ધર્માભાસ. ધર્માભાસે શું કામ કર્યું? સમુદ્રની યાત્રા થાય નહીં. સમુદ્રની યાત્રા કરે તો અભડાઈ જવાય. સમુદ્રની યાત્રા થાય નહીં. કર્યું કે ના કર્યું? સમુદ્રની યાત્રા ન થાય એવો જે નિયમ બન્યો, એ નિયમ ધર્મ હતો કે ધર્માભાસ હતો? એનાથી પ્રજાને ફાયદો થયો કે નુકસાન થયું? પ્રજાને નુકસાન થયું, પ્રજા મરી ગઈ, પ્રજા મરી ગઈ. હું તમને જો ઇતિહાસ કહેવા બેસું, પહેલા વાસ્કોડી ગામમાં આવ્યો અને કેરાલામાં આવ્યો. મલબાર છે ને, મલબાર, મલબાર આવ્યો. કેરાલામાં ત્રણ રાજ્યો હતા, ત્રણ રાજ્યો હતા. એમાં એક રાજ્ય જામોરિનનું, જામોરિયન રાજા એનું રાજ્ય, અને બે બીજા રાજ્યો હતા, ત્રાવણકોર, કોચીન. એમાં આ જે એક રાજ્ય હતું ને, એ જરા વધારે બળવાન હતું, પણ એ ઉતરતી જ્ઞાતિ હતી, એટલે હલકી જ્ઞાતિ એમ માની લીધા. પેલા પોતાને ઊંચી જાતિ માનતા, એટલે અંદર અંદર ખટપટો ચાલતો. એ ખટપટોનો લાભ વાસ્કોડી ગામમાં એ લીધો. વાસ્કોડી ગામમાં એ લીધો, તોપો લઈને આવેલો, મેદાન મેદાન કર્યું, લવિંગ, ઇલાયચી, જાવંત્રી, જાયફળ, એ બધું ભરીને લઈ ગયો. 9 મહિને આવેલો, 9 મહિના સુધી રખડેલો, અને અહીંથી જે ભરીને બધું એ લઈ ગયો, 60 ગણા ભાવ ઉપજ્યા એના, એકના 60 ગણા ભાવ ઉપજ્યા. સમૃદ્ધિ ક્યાંથી આવે છે? સાહસમાંથી આવી ને. તમારી 1 રૂપિયાની વસ્તુ ત્યાં જઈને એને 60 રૂપિયામાં વેચી. પછી બીજી વાર જે આવ્યો ને, અલ્બા કરકી આવ્યો, અલ્બા કરકી એનો સેનાપતિ આવ્યો, એને ખેદાન મેદાન કરી નાખ્યું, પાયમાલ કરી નાખ્યું. પણ તમે કેમ ના જઈ શક્યા? તમે કેમ બહાર ના જઈ શક્યા? કોઈ વાર ઇતિહાસ વાંચજો, તમારા રોમ ઉભા થઈ જશે.
કે આ મુઠ્ઠીભર માણસો પરદેશથી આવ્યા, હવે 10,000 માઇલ દૂર એનો દેશ, એની પાસે 8-10 જહાજો છે, તમારી પાસે આખો દેશ છે, ધરતી છે, તમે જીતી નથી શકતા, પેલો જીતી જાય છે અને તમને લૂંટી જાય છે, એનું કારણ શું છે? ધર્માભાસ, ધર્મ નહીં પણ ધર્માભાસ, એટલે વિકાસ છે ને એ ધર્મ વિકાસની ભૂમિકા ઉભી કરે. તો બીજો રસ્તો સમુદ્રનો આવ્યો. અંગ્રેજોને સમૃદ્ધિ ક્યાંથી મળી? સમુદ્રના રસ્તે. પોર્ટુગીઝોને સમુદ્રના રસ્તે. અને જે સમુદ્રમાં સમુદ્રના સ્વામી બન્યા એ દુનિયાના સ્વામી બન્યા, અને જે સમુદ્રથી દૂર ભાગ્યા એ ગુલામ બન્યા. પછી ત્રીજો વે આવ્યો, પછી સમૃદ્ધિનો ત્રીજો માર્ગ, અને એનું નામ છે અંતરિક્ષ. હવે જમીન માર્ગની મહત્તા ગઈ, સમુદ્ર માર્ગની પણ ઓછી થઈ ગઈ. હવે જેની મુઠ્ઠીમાં અંતરિક્ષ હશે એની મુઠ્ઠીમાં દુનિયા હશે. જો તમે અંતરિક્ષ ઉપર વિજય મેળવો, અને અંતરિક્ષ ઉપર કોણ વિજય મેળવી શકશે? જેની મુઠ્ઠીમાં વિજ્ઞાન હશે, કમ્પ્યુટર હશે, ઇલેક્ટ્રોનિક જ્ઞાન હશે, એ મેળવી શકશે. હવે તમારો ધર્મ જો આ વિજ્ઞાનનો વિરોધ કરતો હોય, જો આ વિજ્ઞાનના સામે પડતો હોય અને જૂની જ વાતો સંભળાવી રાખતો હોય, તો તમારો વિકાસ થશે કે તમારો વિનાશ થશે? તો તમે અંતરિક્ષ ઉપર અધિકાર નહીં કરી શકો, અંતરિક્ષ ઉપર અધિકાર નહીં કરી શકો, તો તમે દુનિયાની પહેલા નંબરની પ્રજા નહીં થઈ શકો. આજે જે ટીવી તમને સાંજે બતાવે છે, આખા ભારતમાં ટીવી દિલ્હીમાંથી થાય, દિલ્હીમાંથી સીધું અંતરિક્ષમાં જાય, ત્યાં તમારો ઉપગ્રહ છે, અને એ ઉપગ્રહમાંથી પછી આખા ભારતમાં પ્રસારણ થાય. આ જો અંતરિક્ષનો ઉપગ્રહ ન હોય અને આ જ કામ તમારે દોરડાના દ્વારા કરવું હોય, તો તમે કલ્પના કરી શકો છો કેટલો ખર્ચો થાય? જે એક ઉપગ્રહ કામ કરે છે, એ જ કામ જો આખા ભારતમાં તમારે થાંભલા લગાવીને ટીવીનું પ્રસારણ કરવું હોય, તો 5 ખરબ રૂપિયા ખર્ચો, તો પણ તમે આટલું કામ કરી શકો. કેટલા થાંભલા ઉભા કરો, ક્યાં ક્યાં થાંભલા ઉભા કરો, એક ઉપગ્રહ એટલું કામ કરે છે. તો હવે વિકાસ કોની મુઠ્ઠીમાં હશે? વિકાસ છે એ કોની મુઠ્ઠીમાં હશે? જેની મુઠ્ઠીમાં અંતરિક્ષ હશે એની મુઠ્ઠીમાં. તમે જો અંતરિક્ષનો વિરોધ કરો, વિજ્ઞાનનો વિરોધ કરો, વાત વાતમાં વિજ્ઞાનનો વિરોધ કરો, તો અમને ઘણા સાધુઓ મળે, મને કે આ વિજ્ઞાને સત્યાનાશ વાળી નાખ્યું, આ વિજ્ઞાને, હવે વિજ્ઞાને સત્યાનાશ વાળી નાખ્યું, એ વાત જો મગજમાં ભરવામાં આવશે તો શું થશે? ધર્માભાસ. શું થશે? ધર્માભાસ. તો તમે પછી ઉતરેલો પાવડર ખાનારી પ્રજા, ઉતરેલા કપડા પહેરનારી પ્રજા, કંઈક બહારથી આવે ને કંઈક ખાય એવી પ્રજા થઈ જશે. એટલે સ્મૃતિકારે કહ્યું, ધર્મો ધારયતે પ્રજા, ધર્મ છે એ પ્રજાનું ધારણ કરે, અને ધારણ કરે તો કેવી રીતે ધારણ કરે? 3 રીતે. પ્રજાનું રક્ષણ કરે, પ્રજાને આજીવિકા આપે, અને પ્રજાને વિકાસ તરફ લઈ જાય, એટલે હંમેશા એ આગળ ને આગળ ચાલનારી પ્રજા બને. જો આ 3નું ઉલટું થઈ જાય તો તમે ધર્મ નહીં પણ ધર્માભાસ પકડ્યો છે, અને ધર્માભાસ અધર્મ કરતા પણ ભૂંડો. ધર્માભાસ છે એ અધર્મ કરતા પણ ભૂંડો. એક દાખલો તમને આપું. કેટલા વર્ષો પહેલા અમેરિકાએ એક સ્કાયલેબ ચડાવેલું, અંતરિક્ષમાં સ્કાયલેબ ચડાવેલું, પછી એના ઉપરનો કંટ્રોલ છૂટી ગયો. કંટ્રોલ છૂટી ગયો તો એ ગમે ત્યાં પડશે, જ્યાં પડશે ત્યાં બહુ મોટો વિનાશ થઈ જશે. હવે શું કરવું? આ સ્કાયલેબને માનવ જાત ઉપર ના પડવા દેવું, એક મોટું વિમાન સમજી લો. એટલે આખા અમેરિકાના જે બધા વૈજ્ઞાનિકો હતા એ બધા કામે લાગી ગયા કે ગમે તે રીતે એના ઉપર કંટ્રોલ પાછો મેળવો અને એને દરિયામાં નાખો, જેથી માણસ જાતને કોઈ નુકસાન થાય. ભારતમાં પણ લોકો કામે લાગી ગયા. ભારતમાં શું કામે લાગી ગયા ખબર છે? ભારતમાં આખા દેશની અંદર કહ્યું કે આ સ્કાયલેબ ભારત ઉપર ના પડે, એટલા માટે યજ્ઞો કરો. બધા યજ્ઞો કરવા માંડ્યા, પેલા આટલા કુંડીના, આટલા કુંડીના, આટલા કુંડીના. હવે ધર્મ અને ધર્માભાસ બેમાં ફરક તમને લાગે છે? પેલા લોકોએ મહેનત કરીને એ જે સ્કાયલેબ હતું એને સમુદ્રમાં નાખી દીધું. કોઈ રાજા ચડી આવ્યો, હવે એને હરાવવા માટે કોઈ વિધિ કરવા બેસી જાઓ. અત્યારે દિલ્હીમાં જુઓ કેટલાય તાંત્રિકો ભેગા થયા છે, તમારે રાજ કરવું છે, અમે તમારો તંત્ર મંત્ર કરી આપશું, તો એ ધર્મ છે કે ધર્માભાસ છે? એટલે અહીં કહે છે, અસુર્યા નામતે લોકા અંધેન તમસાવૃતા.
ઉપનિષદ કહે છે, એ ભાઈ